તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ના ગણિતનું ચેપ્ટર 1 સંખ્યા પદ્ધતિ એના પ્રારંભિક લેક્ચરોની અંદર આપણે વિવિધ સંખ્યાઓને દર્શાવતા ગણની વિગતવાર ચર્ચાઓ કરી. અલગ અલગ ગણોની અંદર છે એ કયા કયા સભ્યો એટલે કે કઈ સંખ્યાઓનો સમાવેશ થાય એના વિશે પણ આપણે ચર્ચા કરી. ત્યાર પછીનો જે મુદ્દો આપણે આગળ બીજા લેક્ચરની અંદર જે ચર્ચો હતો કે કોઈ પણ સમય સંખ્યા, તો સમય સંખ્યાનું સ્વરૂપ કેવું હોય એના વિશે પણ વિગતે વાત કરી હતી. એના છેદમાં b is not equal to 0 એટલે કે શૂન્યેતર હોય એવી છેદની અંદર સંખ્યા સાથે અંશ અને છેદ એવા સ્વરૂપ જે સંખ્યાને દર્શાવી શકાય આવી સંખ્યાઓને સમય સંખ્યા કહેવાય. અને એના ઉદાહરણમાં પણ આપણે આપ્યું હતું કે ભાઈ 5, તો આ 5 ના છેદમાં 1 આપણે લખી શકીએ, કારણ કે ગુણાકાર અને ભાગાકાર બંનેની અંદર 1 છે એ તટસ્થ સંખ્યા છે, પણ આપણે લખવાની રીત નથી. એટલે આપણે જનરલી છે 5 જ વડે દર્શાવતા હોય તો આપણને પ્રશ્ન એ થાય કે અહીંયા અંશ અથવા છેદ એવું સ્વરૂપ તો નથી, પણ આવું મૂકીને આપણે દર્શાવી શકીએ 1 એટલે છેદ શૂન્ય નથી. તો આવી સમય સંખ્યાઓનું જે સ્વરૂપ હતું એ સ્વરૂપ, અને ત્યાર પછી આપણે ચર્ચા કરી હતી કે કોઈ બે સમય સંખ્યા આપેલી હોય તો એની વચ્ચે આવતી સમય સંખ્યાઓને કેવી રીતે શોધવી એના માટે પણ આપણે અલગ અલગ છે એ 2-3 રીતો જોઈ હતી. ત્યારે તમને કીધું હતું કે કોઈ પણ બે સંખ્યા આપેલી હોય તો આ બંને સંખ્યાઓનો સરવાળો કરી અને એના અડધા કરવાથી મધ્યમાં રહેલી એટલે એક સરાસરી જેને કહી શકાય, સરેરાશ અથવા મધ્યની સંખ્યા મળે. ફરી જે મધ્યની સંખ્યા અને પેલી સંખ્યા આ બંનેના સરવાળાને 2 વડે ભાગો એટલે એની વચ્ચેની સંખ્યા મળે. ફરી બે સંખ્યાનો સરવાળો કરીને એ રીતે પણ 2, 3, 4, 5 જેટલી પણ આપણને પ્રશ્નમાં એટલે કે દાખલાની રકમમાં પૂછી હોય આટલી સમય સંખ્યાઓ મળે. બીજી એક મેં તમને પોઈન્ટ વાળી વાત કરી હતી દશાંશની, કે બેની વચ્ચે આવતી સંખ્યાઓના છેદમાં 10 એટલે પોઈન્ટ વાળી સિસ્ટમ. દાખલા તરીકે 1 અને 2 ની વચ્ચે તો 1.1, 1.2, 1.3 એવી રીતે દશાંશ વાળી પોઈન્ટ વાળી સંખ્યાઓથી પણ દર્શાવી શકાય. એ સિવાય એક રીતની પણ વાત કરી હતી કે જ્યાં જેટલી સંખ્યા જોઈતી હોય એમાં 1 ઉમેરવાનું. 3 જોતી હોય તો 3 + 1 એટલે 4, 4 જોતી હોય તો 4 + 1 એટલે 5. અને જે સંખ્યા આપેલી છે એના અંશ અને છેદને એ અંક વડે ગુણવાનો, જેથી શું મળશે આપણને તો કે જે બે સંખ્યાઓ છે એના છેદ સમાન થઈ જશે, અંશ છે એ બેના અલગ હશે. હવે છેદ સમાન થઈ ગયા પછી માત્ર જોવાનું ક્યાં રહેશે તો કે અંશમાં, કે અંશમાં એક આ સંખ્યા છે ને એક આ સંખ્યા છે, ઈ બે પૂર્ણાંક સંખ્યાઓ જ હશે. તો એ બંને પૂર્ણાંક સંખ્યાઓની વચ્ચે કઈ કઈ સંખ્યાઓ આવે છે એ સંખ્યાઓ અને છેદ તો બધી જ સંખ્યાઓમાં જે કોમન આવે છે એ જ કોમન છેદ તરીકે તમે દર્શાવી અને વચ્ચેની 3 જોતી હોય, 4 જોઈતી હોય કે 5 જોઈતી હોય કે 7 જોઈતી હોય આટલી સમય સંખ્યાઓ તમે આરામથી લખી શકો. આવી પણ વાત કરી હતી. તો અહીંયા હવે એનું થોડું આપણે વિશેષ ઉદાહરણ અને દાખલો ગણી અને થોડા દાખલાઓ હોમવર્કમાં પણ તમને આપી અને ગણીએ કે જેથી તમારી થોડી એની અંદર પ્રેક્ટિસ થાય. તો અહીંયા મેં એક રકમ લખી છે કે 3 અને 4 વચ્ચેની કેટલી છે તો કે 4 સંખ્યાઓ. કેટલી છે? 4. મેં તમને કીધું એમ 3, 4, 5, 6, 7 કોઈ પણ દાખલાની અંદર પૂછે આપણી પાસે એની મેથડ હોય તો કેટલી સંખ્યા પૂછે છે મહત્વનું નથી, મેથડ હોવી જરૂરી છે. અહીં આપણે એક મેથડનો યુઝ કરીએ કે આપણી પાસે કેટલી સંખ્યા માંગી છે તો કે 4. તો આપણે 1 ઉમેરવાની વાત કરી હતી કે 4 ને કેટલા થાય તો કે 5. 4 માંગી છે એટલે એમાં 1 ઉમેરીએ એટલે 5 થાય. 5 માંગી હોય તો 5 માં 1 ઉમેરો તો 6 થાય. 6 માંગી હોય તો 6 માં 1 ઉમેરો તો 7 થાય. તો કેટલી સંખ્યા માંગી છે એની અંદર 1 ઉમેરી અને એક સંખ્યા મેળવશું. પછી તો કે જે બે સંખ્યાની વચ્ચેની સમય સંખ્યા મેળવવાની છે
એ બંનેના છેદમાં આ સંખ્યા આપણે લખશું, એટલે કે 3 છે તો 3 ના છેદમાં 5 અને 4 છે તો 4 ના છેદમાં 5. પણ તમે જોઈ શકો છો કે રકમમાં કઈ સંખ્યા છે તો કે 3 અને 4. આના છેદની અંદર આપણે 5 એમને મૂકી શકીએ નહીં. શું કરવું પડે તો કે છેદમાં જે સંખ્યા મૂકેલી હોય, કોઈ સંખ્યા આપણે છેદમાં ઉમેરવાની હોય અથવા તો છેદનો કોઈ પરિણામ લઈ આવવું હોય તો છેદમાં જે ક્રિયા કરીએ છીએ ગુણાકારની એ ક્રિયા અંશમાં પણ કરવી પડે. એનો મતલબ કે આને અહીંયા 5 વડે ગુણવા પડે. તો સામાન્ય આપણે જોઈ શકીએ કે 5 અને 5 છેદ તરીકે ઉડી જાય એટલે સંખ્યા કઈ દઈએ તો કે 3 અને 4. એટલે કે મૂળ રકમની જે સંખ્યાઓ છે એમાં આપણે કોઈ ફેરફાર કરી શકતા નથી. પરંતુ આપણે અહીંયા જે રીત અપનાવીએ છીએ અથવા જે રીતથી દાખલો ગણવા જઈએ છીએ એમાં આપણી પાસે 4 સંખ્યા માંગી છે એટલે આપણે 4 માં 1 ઉમેરતા આપણને કયો આંકડો મળે છે, કઈ સંખ્યા મળે છે તો કે 5. 5 માંગી હોય તો 6. તો આ જે સંખ્યા છે એ છેદમાં લઈ આવવા માટે શું કરવું પડશે તો કે અંશ અને છેદ બંનેને સમાન સંખ્યા વડે તમારે ગુણવું પડશે. એટલે ખરેખર મૂળ સંખ્યામાં કોઈ ફેરફાર થતો નથી. તો અહીંયા આપણને અંશમાં મળે છે અને છેદમાં જે છેદ ઉડાડી શકાય. તો અહીંયા શું મળ્યું તો કે 3 ગુણ્યા 5 એટલે કેટલા થયા તો કે 15. આનો પણ છેદ ઉડી શકે 5 તેરીને 15 એટલે મૂળ સંખ્યા 3 જ મળે, કોઈ ફેરફાર નથી. અહીંયા 5 ચોકુને તો કે 20 છેદમાં 5, અહીંયા પણ 5 ચોકુને 20 એટલે મૂળ સંખ્યા મળે છે તો કે 4. એટલે રકમમાં કોઈ ફેરફાર કર્યો નથી, માત્ર સ્વરૂપ બદલાયું છે. જે આપણે સમય સંખ્યા જોઈએ છીએ એ શોધવા માટે આપણે થોડું સ્વરૂપ બદલાયું છે. હવે અહીંયા જોઈ શકો છો કે બંનેના છેદમાં કેટલા છે તો કે 5 અને 5. એનો અર્થ કે છેદ સમાન છે. તો આપણે છેદમાં કંઈ હવે કરવાનું રહેતું નથી. ક્યાં જોવાનું છે તો કે અંશમાં. તો અહીંયા અંશ કેટલો છે 15, અહીંયા કેટલો છે 20. તો હવે જુઓ કે 15 અને 20 પૂર્ણાંકમાં, તો 15 અને 20 વચ્ચે કઈ કઈ સંખ્યાઓ આવે તો કે 16 આવે, 17 આવે, 18 આવે, 19 આવે. બરાબર? 15, 16, 17, 18, 19 અને 20. હવે છેદમાં તો 5 છે તો જે સંખ્યા લખી એના છેદમાં પણ આપણે 5 જ મૂકવાના છે. તો જુઓ બધાનો ક્રમ થઈ ગયો. 15 ના છેદમાં 5, 16 ના છેદમાં 5, 17 ના છેદમાં ક્રમશઃ વધારો પામતી અથવા મોટી થતી જતી કિંમતોમાં આપણે અહીંયા સંખ્યાઓ લખેલી છે. તો હવે આપણી મૂળ સંખ્યા હતી 3 ના છેદમાં 5 એટલે કે 15 ના છેદમાં 5 અને 20 ના છેદમાં 5. તો આ એની વચ્ચેની 4 સંખ્યાઓ આપણને મળી. કઈ કઈ? પહેલી તો કે 16 ના છેદમાં 5, બીજી 17 ના છેદમાં 5, ત્રીજી તો કે 18 ના છેદમાં 5 અને ચોથી 19 ના છેદમાં 5. તો આ 4 છે એ 3 અને 4 વચ્ચેની સમય સંખ્યા છે. તો સમય સંખ્યા માટેની જે 2-3 રીત, એટલે રીત ન કહેવાય, સામાન્ય છે, એ એક ગણિતની પ્રક્રિયા છે. પણ એને લઈને આપણે જે જોયું હતું તો એને આ સરળતાપૂર્વક તમે આ રીતે કાઢી શકો. પોઈન્ટમાં કાઢવું હોય તો ત્યારે પણ મેં તમને કીધું કે 3 અને 4 ની વચ્ચે તો 3.1, 3.2, 3.3, 3.4 આ રીતે 4 લખો તો પણ જવાબ માન્ય છે. બંનેનો સરવાળો કરી અને 2 વડે ભાગો અને નવી સંખ્યા મેળવો. એ સંખ્યાને પછી 3 સાથે ઉમેરીને 2 વડે ભાગો અને નવી સંખ્યા મેળવો. 4 સાથે ઉમેરો, વચ્ચે ભાગીને 2 વડે નવી સંખ્યા મેળવો. એમ વચ્ચે ભાગાકાર કરતા જઈને મેળવો તો પણ એ જ છે. પોઈન્ટમાં મૂકો તો પણ એ જ છે. આ રીત પણ એ જ છે. તમને જે અનુકૂળ લાગે એ મુજબ તમે એની અંદર ગણતરી કરી શકો. ત્યારે આપણે વાત કરી હતી 1 અને 2 વચ્ચેની સંખ્યાઓ. અહીંયા આપણે વાત કરી 3 અને 4. તો આ 1 અને 2, 3 અને 4 આ બધી કેવી થઈ તો કે પૂર્ણાંક સંખ્યાઓ થઈ, પ્રાકૃતિક સંખ્યાઓ થઈ કે જ્યાં 1 અને 2 પૂર્ણ છે. પણ ધારો કે એવી કોઈ અપૂર્ણાંક સંખ્યાઓ આવે તો શું કરવું? તો આપણે એવું એક ઉદાહરણ લઈએ.
હવે તમારી પાસે અહીંયા એક બીજો દાખલો છે જેની અંદર રકમ આપેલી છે 3/5 અને 7/8. આ બે જે સમય સંખ્યા છે આની વચ્ચે આવતી હોય એવી કેટલી જોવાની છે તો કે 3 સમય સંખ્યા જોવાની છે. બરાબર. અત્યાર સુધી આપણે જે વાત કરી હતી એની અંદર ઉદાહરણમાં 1 અને 2, 3 અને 4, 5 અને 6, 7 અને 8. તો કહેવાનો મતલબ કે આવી જે પૂર્ણાંક સંખ્યાઓ છે એની વચ્ચેની સમય સંખ્યાઓ મેળવવાની તો આપણે વાત કરી. એવા અલગ અલગ જે રીત છે એની પણ આપણે વાત કરી, જે થોડી આપણને એમ લાગે કે બરાબર છે, સરળ છે. પણ આ પણ બે સમય સંખ્યાઓ જ છે, 3/5 ને 7/8. તો એની વચ્ચે પણ મળે. 1 ને 2 ની વચ્ચે, એનો મતલબ કે પૂર્ણાંકની વચ્ચે એવું ન હોય. બે અપૂર્ણાંકોની વચ્ચે પણ બીજા અપૂર્ણાંકો આવેલા હોય, બે સમયની વચ્ચે પણ બીજા સમય આવેલી સંખ્યાઓ આવેલી જ હોય, અને 1, 2, 3 નહીં, અનંત સમય સંખ્યાઓ આવેલી હોય. આવી પણ આપણે ચર્ચામાં વાત કરી હતી કે કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચે 1, 2, 3, 4, 5 કે નહીં, અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી. આપણે તો માત્ર 2, 3, 4, 5 એટલી શોધીએ છીએ. તો અહીંયા બે અપૂર્ણાંક તરીકે, આમ તો સમય છે પણ આપણને આવું સ્વરૂપ આવ્યું 3/5 અને 7/8. તો ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખો કે જ્યારે આવી કોઈ સંખ્યાઓ તમને આપેલી હોય ત્યારે તમારે પેલી નજર કરવાની છે એના છેદની અંદર. કઈ જગ્યાએ? તો કે એના છેદની અંદર રહેલી સંખ્યા ઉપર નજર કરવાની છે. અહીંયા આપણે શું કહ્યું હતું તો કે છેદ સમાન બનાવ્યા હતા, છેદને સમાન બનાવ્યા હતા. જો છેદ સમાન હોય તો કોઈ પ્રશ્ન નથી, પણ છેદ અસમાન હોય તો આપણને ખ્યાલ છે કે આપણે કઈ સંખ્યા નાની ને કઈ સંખ્યા મોટી એના વિશે ચોક્કસ ન કહી. જનરલી જે આપણે સંખ્યાઓ વિશેનો અભ્યાસ કર્યો એમાં આપણે શું કરતા હતા તો કે સરખા છેદ જ્યારે નહોતા તો સમછેદી એટલે કે વિષમછેદી અને સમછેદી. તો વિષમછેદી એટલે કે છેદ જેના અલગ અલગ હોય એને વિષમછેદી કહેવાય, અને છેદ જેના સરખા હોય એને સમછેદી કહેવાય. સામાન્ય ઉદાહરણમાં આપણને એમ કે ભાઈ 3/5 અને 4/5, આ બેમાં કોણ નાનું ને કોણ મોટું? તો છેદ જ્યારે સમાન હોય તો આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે જેનો અંશ મોટો એ મોટો અને જેનો અંશ નાનો એ નાનો. આ અંશ મોટો છે તો આ સંખ્યા મોટી થાય, આ સંખ્યા નાની થાય. બરાબર. ક્યારે? છેદ સમાન હોય તો. પણ છેદ સમાન ન હોય તો પછી આપણે એક બીજી ગાણિતિક પ્રક્રિયા શીખી ગયા, લસા. બરાબર છે, લઘુત્તમ સામાન્ય અવયવી. આની પણ આપણે આગળના ધોરણોમાં વાત કરી ગયા છું અને તમને ખ્યાલ પણ હશે. ન હોય તો થોડી એની પ્રેક્ટિસ પણ કરી લેવી કે લસા શું કામ કરશે. તો કે લસા છે ઈ બે સંખ્યાને, એટલે કે અહીંયા જે વાત કરીએ તો છેદને છે એ સમાન બનાવવા માટે અહીંયા આપણે શું કરવું પડશે તો કે લસા લેવો પડશે. તો અહીંયા છેદમાં છે 5 અને અહીંયા છે 8. સામાન્ય તમને સમજણ હોય નહીંતર અવયવી આપણે લખીએ કે 5 × 5 અને અવયવી એટલે ક્રમશઃ ગુણી. કોઈ પણ સંખ્યાનો ઘડીઓ બોલતા જાઓ અને મેળવતા જાઓ. કોઈ પણ સંખ્યાનો ઘડીઓ લખો અને આગળ અનંત સુધી આવશે. બીજી સંખ્યા કે જેની સાથે એનો લસા લેવાનો છે એ સંખ્યા માટે શું કરવાનું તો કે એનો પણ તમારે ઘડીઓ બોલવાનો છે. પછી તો કે બંને આ થયા 5 ના અવયવી, આ થયા 8 ના અવયવી. લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ એટલે બંનેમાં હોય એવો સામાન્ય અવયવ, અને લઘુત્તમ એટલે નાનામાં નાનો. તો અહીંયા બેયમાં હોય એવો સામાન્ય અવયવ તમે જુઓ તો 40 અને 40. એનાથી આગળ આવે પણ એ બધા મોટા. નાનામાં નાનો પહેલો સામાન્ય અવયવ કયો થયો? 40. તો આ 5 અને 8 નો લસા
સામાન્ય રીત પણ જોઈ ગયા છીએ અને આવી રીત પણ આપણે કરેલી છે। આ રીતે સંખ્યાઓના અવિભાજ્ય અવયવથી ભાગ પાડીને કે બે એ ભાગ નહીં આલે તો 5, અહીંયા 4, બે એ ફરી ભાગ આપો તો 5, અહીંયા 2, ફરી બે આલે ભાગ આપીએ તો 5, 1, અહીંયા એક આવી ગયો છે, અહીંયા ભાગ એટલે 5, 1 અને 1। તો અહીંયા જે અવિભાજ્ય અવયવથી ભાગ પડ્યો એનો ગુણાકાર એટલે આ બે સંખ્યાનો લસા તો 2 * 2 એટલે 4, 4 * 2 એટલે 8 અને 8 * 5 એટલે 40। આ પણ રીત એક લસાની તમે શીખી ગયા। આ રીત છે આપણને લાંબી પડે, દરેક વખતે ઘડિયા લખવા પડે, સામાન્ય જોવું પડે। અહીંયા તમે સીધી ભાગાકારની રીતથી આવું પણ છઠ્ઠા સાતમા ધોરણમાં શીખી ગયા। ન હોય તો હજી છઠ્ઠા સાતમા આઠમા ધોરણની બુકમાં આપ્યું હશે, એમાંથી છે ને વ્યવસ્થિત સમજી અને આની થોડી પ્રેક્ટિસ કરવી, જેથી કરીને લસા લેવામાં આપણને પ્રોબ્લેમ થાય નહીં। તો હવે આપણને ખ્યાલ આવ્યો કે બંનેનો લસા કઈ સંખ્યા મળી, તો કે 40 મળી। 40 એ એવી સંખ્યા છે કે જે બંનેના છેદમાં કોણ રીતે આપણે મૂકી શકશું, બરાબર। 3/5 અને 7/8। હવે બંનેનો લસા આવ્યો 40, એનો મતલબ કે આનો છેદ પણ 40 કરવાનો છે, આનો છેદ પણ 40 કરવાનો છે। તો આપણને ખ્યાલ છે કે 5 ને કેટલા વડે ગુણશું, તો કે 8 વડે। પહેલાઈ વાત કરી કે અંશમાં જે સંખ્યા વડે ગુણાકાર કરો, સોરી છેદમાં એટલા વડે જ અંશમાં ગુણવું પડે। આમ તો 8 અને 8 બે છેદ ઉડી જાય એટલે મૂળ સંખ્યા એની એમાં કોઈ ફેરફાર થાય। આ 8 છે તો આને કેટલા વડે ગુણશું, તો કે 8 × 5 = 40। એનો મતલબ કે આના અંશને પણ આપણે 5 વડે ગુણવું પડે। તો હવે જે આપણી પાસે સંખ્યા હતી 3/5 એને બદલે આ પ્રક્રિયા કરી તો કઈ સંખ્યા મળી, તો કે ઉપર અંશનો ગુણાકાર નીચે છેદનો ગુણાકાર 3 × 8 = 24, નીચે 5 × 8 = 40। અહીંયા ઉપરનો ગુણાકાર અંશનો 7 × 5 = 35, નીચે 8 × 5 = 40। તો હવે આપણી પાસે બે સમછેદી સંખ્યા થઈ ગઈ। હવે આપણે 3/5 તરીકે નહીં ઓળખીએ, કેટલા વડે ઓળખીશું, 24/40। 7/8 ને આપણે પ્રક્રિયાના અંતે કયા સ્વરૂપમાં ફેરવ્યું, તો કે 35/40। હવે છેદ સમાન થઈ ગયો એટલે કે છેદમાં જોવાનું નથી। તો હવે અંશ જોઈએ, અહીંયા અંશમાં 24 છે, અહીંયા કેટલા છે, 35 છે, અને આપણે જોઈએ છીએ કેટલી સંખ્યા, તો કે 3। એનો મતલબ કે આ બે વચ્ચે છેદની અંદર છે એ 40 જ રાખવાના છે। છેદની અંદર તો સમાન જ સંખ્યા રાખવાની છે। તો ત્રણેયની જે સંખ્યા આપણે જોઈએ છીએ એ ત્રણેયને ગણતા છેદમાં 40 મૂકો। હવે 24 થી લઈને 35 વચ્ચે, 24 થી લઈને 35 વચ્ચે કઈ કઈ બધી પૂર્ણાંક સંખ્યાઓ તમે જાણો કે 24 થી આગળ જાવ તો 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33 અને 34। આટલી સંખ્યાઓ 25 થી લઈને 34 સુધીની 10 સંખ્યાઓ આની વચ્ચે આવે છે। બધાના છેદની અંદર 40 તો મૂકી દીધા। હવે અંશ માટે કોઈ પણ સંખ્યા તમારે મૂકવાની, દાખલા તરીકે 24 પછી ડાયરેક્ટ લેવી હોય તો 25, 26 અને 27 આમ પણ લઈ શકો। તમને એમ થાય કે ના એક 25 લેવી છે, એક 27 લેવી છે અને એક 29 છે તો પણ લઈ શકાય। એક માત્ર ધ્યાન એ રાખવાનું છે કે અહીંયા અંશમાં 24 છે અને અહીંયા 35 છે, તો તમે જે સંખ્યા લખો છો એનો અંશ 24 થી નાનો ન થાય અને 35 થી ઉપર ના હોય જાય। અહીંયા તમે 36/40 લખો તો અહીંયા આની બહાર હોય જાય, આની વચ્ચે ન રહે, બેની વચ્ચે રાખવાની વાત છે। મતલબ 25 થી લઈને 34 મેં આવું લખ્યું, કોઈને એમ થાય મારે સાહેબ આવું લખવું છે કે 31/40, 32/40 અને 33/40 મારે આ લખવું તો આની વચ્ચે જ આવે। આપણને કોઈ એવું સ્પષ્ટીકરણ નથી કર્યું કે એની વચ્ચે એટલે મધ્યમાં જ આવતું હોય, મધ્યથી ડાબી બાજુ જ આવતું હોય, જમણી બાજુ આવી કોઈ ચોખવટ નથી। વચ્ચે આવે તો આ એ વચ્ચે જ આવે છે, આ એ વચ્ચે જ આવે છે। હજી કોઈને એમ થાય મારે 28, 29, 30 લેવું તો 28/40, 29/40, 30/30 તોય પણ લઈ શકાય। તો આ વચ્ચે આવતી સંખ્યા પણ અહીંયા અલગ વાત એ હતી કે જ્યારે તમને અહીંયા પૂર્ણાંક આપ્યું હોય કે 1 અને 2, 3 અને 4, 5 અને 6, 12 અને
17 તો ઠીક છે કે આપણે આગળ જોઈ શક્યા, કારણ કે એમાં છેદ સમાન જ હતો, છેદમાં 1 મૂકીએ. પણ આવી કોઈ અપૂર્ણાંક સંખ્યાઓ આવે તો જ્યારે એનો છેદ સરખો ન હોય તો લસા લઈને તમે છેદ સરખો કરી દેશો એટલે તમને ખ્યાલ આવી જાય કે હવે અંશની બે સંખ્યાઓ અલગ અલગ છે, ઈ બેની વચ્ચે આવતી હોય એવી સંખ્યાઓ કઈ. છેદ તો કે જે લસા તરીકે મૂક્યો, છેદને તો કઈ ફેરફાર, જે લખો ત્રણ સંખ્યાઓ 4 કે 5 જેટલી માંગી હોય બધાના છેદમાં શું આવશે તો કે 40 જ આવશે. અંશ કેટલો આવશે તો કે આ બે વચ્ચે રહેતો હોય એવી સંખ્યાનો અંશ આપણે લઈ અને કોઈ પણ 3 માંગી હોય તો 3, 4 માંગી હોય તો 4, 5 માંગી હોય તો 5. તો આવી સંખ્યાઓ એટલે કે બે સમય સંખ્યાઓની વચ્ચે આવતી સમય સંખ્યાઓ મેળવવા માટેની આ રીત છે. અહીંયા મેં તમારી સામે પૂર્ણાંકની એક વાત કરી કે જ્યાં છેદમાં 1 મૂકી શકાય, જે જનરલી આપણે લખતા નથી. તો પૂર્ણાંક સંખ્યાઓની વાત કરી કે 17 અને 18 વચ્ચે આવતી, 22 અને 23 વચ્ચે આવતી, 59 ને 60 વચ્ચે આવતી. તો કોઈ પ્રશ્ન નથી, તમે એ રીત શીખી ગયા. પણ આવી અપૂર્ણાંકની બાબત આવે તો આપણને એવું થાય કે આમાં મારે કઈ રીતે શોધવું. તો આ બાબતમાં ખાસ યાદ રાખો કે પેલા છેદમાં રહેલા બંને આંકડાઓને લસા દ્વારા છેદને સમાન બનાવો, પછી અંશની અંદર જુઓ કે અંશની નાની સંખ્યા આ છે અને મોટી આ છે, તો બે વચ્ચે આવતી હોય એવી સંખ્યાઓ કઈ, એમાંથી તમારે પસંદ 3, 4, 5 જે કોઈ માંગી હોય એ તમે આરામથી લખી શકો. બીજું એક થોડુંક નાનું સ્પષ્ટીકરણ કે અહીંયા જે કંઈ ધારો કે છેદ ઉડતો હોય તો ઉડાડવો. દાખલા તરીકે અહીંયા 25 છે અને આ 40 છે, તો 25 ના છેદમાં 40 તો અહીંયા ભાગ ઉડે. 25 25 અને 5 હતા 40, તો 5 અને 5 નીકળી ગયા તો કેટલા વધ્યા? 5 ના છેદમાં 8. તો આપણે 25 ના છેદમાં 40 ને 5 ના છેદમાં 8 વડે લખશું. 26 ના છેદમાં 40 તો અહીંયા બે વડે ભાગ ઉડે છે કે 13 દુ 26 અને 40 એટલે 20 દુ 40. તો આ બે અને બે છેદ ઉડ્યા તો શું આવ્યું તો કે 13 ના છેદમાં 20. એટલે આપણે 26 ના છેદમાં 40 ને શું લખશું તો કે 13 ના છેદમાં 20. 27 ના છેદમાં 40 તો ત્યાં કોઈ બે વડે કે 3 વડે, દાખલા તરીકે આ બે વડે ન હાલે, ભાગ અહીંયા બે વડે, આ 3 વડે 9 તેરી 27, પણ આ 3 ના ભાગમાં ન હાલે. મતલબ કે બે વચ્ચે સામાન્ય હોય એવું એક પણ અવિભાજ્ય અવયવ નથી. તો આનો છેદ નહીં ઉડે તો એને 27 એટલે 25 ના છેદમાં 40 ના બરાબર 5 ના છેદમાં 8, 26 ના છેદમાં 40 એટલે 13 ના છેદમાં 20 અને 27 ના છેદમાં 40 એટલે એને એમ રાખો. તો જ્યાં આ છેદ ઉડતા હોય ત્યાં ઉડાડવા. બરાબર છે? એટલે મનમાં એવું નથી કે ભાઈ 5 ના છેદમાં 8 ને 1 13 ના છેદમાં 1 નો છેદ 8 ને 1 નો, એ તો જવાબ મેળવ્યા પછી છેદ ઉડાડેલા છે. આ શું પેલું છે? જવાબ મેળવ. એટલે પેલા પ્રક્રિયા કરીએ તો મગજમાં ન આવે કે આના છેદ, પણ પેલું શું કરવાનું છે તો કે જે છેદ છે એને સમાન બનાવવાના છે અને એના માટે આપણે લસા લેવાનું છે. લસા લઈને છેદ સમાન કર્યા પછી અંશની બે સંખ્યાઓ છે એની વચ્ચે આવતી અસંખ્ય સંખ્યાઓમાંથી કોઈ પણ 3 માંગી હોય તો 3, 4 માંગી હોય તો 4, 5 માંગી હોય તો 5, એનો એ જે લસા છે એને છેદ તરીકે લઈને હમણાં જે મેં તમને વાત કરી એટલા માટે કે એ 3 સંખ્યા પસંદ કરી લીધા પછી કે 4 સંખ્યા પસંદ કરી લીધા પછી જો એમાં ઉપર નીચે શક્ય છેદ ઉડતો હોય કોઈ અવિભાજ્ય અવયવથી તો છેદ ઉડાડીને આપણે આપણો જવાબ લખવો. બરાબર છે? અહીંયા પણ 31 ના છેદમાં 40 તો ભાગ નહીં આલે, 33 ના છેદમાં 40 તો ભાગ નહીં આલે, પણ 32 ના છેદમાં 40 તો 8 ચોકું 32 અને 10 ચોકું 40, તો 4 અને 4 ઉડશે તો આને શું લખાય તો કે 8 ના છેદમાં 10 લખો. તો આ એક સંખ્યા છે 8 ના છેદમાં 10, તો 31 ના છેદમાં 40, 8 ના છેદમાં 10 ને 33 ના છેદમાં 40. તો આવું થોડું અહીંયા તમને જે સ્પષ્ટીકરણ કર્યું એ તમારા જવાબમાં તમારે લઈ આવવાનું થાય. તો આવી અપૂર્ણાંક અને વિષમછેદી સંખ્યાઓ હોય છે, એટલે વિષમછેદી છેદની સંખ્યા જે લસા લેવો પડે એ થોડું એમાં નવું છે. જો કે લસા આપણે આગળ ભણી ગયા છે. તો થોડા દાખલાઓ છે તમને હોમવર્કની અંદર બંને પ્રકારના આપું છું. રીતની મેં તમને સ્પષ્ટીકરણ કર્યું, પોઈન્ટ વાળું કરો, બે સરવાળો બે ભાગતા જવાનું કરો કે પછી આ રીતે કરો. તમને જે રીત અનુકૂળ લાગે એ રીતે કોઈ પણ એક રીતને સ્પષ્ટ તમને સમજાતી હોય એને લઈ અને તમે દાખલાઓને બને એટલા પ્રેક્ટિસ. અને એવું નથી કે હું રકમ લખું કે બોર્ડમાં રકમ લખું, તમે જાતે પણ
બનાવી શકો ભાઈ 26 ને 27 ની વચ્ચે, 30 ને 31 ની વચ્ચે, 58 ને 59 ની, એવા કોઈ પણ પૂર્ણાંકો લ્યો, કોઈ પણ અપૂર્ણાંક જાતે રકમ બનાવો. હું તો એવું કહું છું જાતે રકમ બનાવો. જનરલી આપણો એવું હોય કે પુસ્તકમાં આપ્યું હોય, પ્રેક્ટિસ વર્કમાં આપ્યું હોય એટલે એ રકમ આપણે ગણીએ અને આપણે એવું કહીએ કે આ દાખલાઓ તો મને આવડી ગયા, મેં ટૂંકમાં હતા એટલે બધા દાખલા ગણ્યા. મિત્રો યાદ રાખો કે પ્રેક્ટિસ કરવી હોય તો બુકમાં આપ્યા એટલા દાખલાથી સંતોષ નથી કરવાનો.